Hello friends, you are welcome to this new video. The topic of this video mention or understanding of it. So what you have to understand here, mitro, any comprehension mate che ane te shu samajvan. To comprehension of mechanism of writing. Writing mechanism एंड फॉर्मेट एनु माळखू केवू अने एनु मिकेनिज्म केवू छे एटले केवी रीते लखाय छे अंडरस्टेन्डिंग ऑफ सीम्बोल्स एटले लेटर्स चिन्हो वगैरे वर्ड्स अंडरस्टेन्डिंग ऑफ वर्ड्स शब्दों मीन्स देर मीनिंग देर कंसेप्ट देर प्रोनाउंसिएशन देर स्पेलिंग एवरीथिंग and understanding of phrases. Moreover, understanding of sentences and utterances, koina bolayela shabdo athva vakyo, and expressions, etle vishisht production mate, agar vishisht babat mate vaprata vakyo. Aa badhu apni textbook ma koi pan read ma apelu hoy che, ane ते आपणे समजवू एनुं नाम ज कॉम्प्रिहेन्शन. मित्रो चलो आपणे अहींया यूनिट टू मां शुं कॉम्प्रिहेन्शन करवानुं छे ते समजीए. ત્રણ બાબતો શીખવાની છે. ટુ શિફ્ટ ઇન્ફોર્મેશન ફ્રોમ લિસનિંગ ટુ અ પર્સન પ્રેઝન્ટિંગ હિઝ હર પ્રોબ્લેમ એન્ડ મેકિંગ સજેશન્સ એન્ડ ગિવિંગ એડવાઇસ. એટલે કે કોઈ એક વ્યક્તિ એના પ્રોબ્લેમ્સ પ્રેઝન્ટ કરતો હોય, સજેશન્સ આપતા હોય, અગર તો એડવાઇસ આ રિટન ફોર્મમાં એટલે લખેલી ટેક્સ્ટમાં કોઈ વ્યક્તિની આ બાબત હોય તો આપણે વાંચીને સમજવાની છે અને તેમાં જરૂર હોય તેને આપણે ત્યાંથી શિફ્ટ કરી શકીએ, એટલે કે જુદું પાડી શકીએ, લઈ શકીએ. બીજી બાબત કોમ્પ્રિહેન્શનની છે. To interpret the meanings of suggestions and advice and analyze them. એટલે કે જે સજેશન છે, સલાહ છે, તેનો મિનિંગ સમજવો, એનું અર્થઘટન કરવું અને પછી તેનું એનાલિસિસ કરવું. દાખલા તરીકે ડૂઝ એન્ડ ડોન્ટ્સમાં એનાલિસિસ કરવાનું હોય તો કયા કરવા જોઈએ એમ કહે છે, કયું ન કરવું જોઈએ એ કહે છે, આપણે સમજવું. ત્રીજી બાબત છે ટુ અન્ડરસ્ટેન્ડ એન્ડ શિફ્ટ ઇન્ફોર્મેશન. કોઈ પણ ટેક્સ્ટ લખેલી હોય એમાં વિવિધ પ્રકારની માહિતીઓ આપેલી હોય, વિવિધ બાબતો આપેલી છે, તેને સમજવી. દાખલા તરીકે રીઝન, કોઈ એક બાબત એનું કારણ આપ્યું હોય, એનું પરિણામ આપ્યું હોય, કોઈ સજેશન હોય, કોઈ સલાહ છે, કોઈ અભિપ્રાય છે, કોઈ વિશિષ્ટ લક્ષણ હોય, ક્યાંય વળી પ્રકાશ આપ્યા હોય, ક્યાંક વળી લર્નિંગ આપ્યું હોય, તો એ કઈ બાબત છે, એક વાક્ય વાંચીએ તો એની અંદર કઈ બાબત આપી છે તે આપણે સમજવાની છે અને આપણે આનો પ્રેક્ટિસ કરવા માટે પ્રશ્નોની પણ પ્રેક્ટિસ કરવાની છે. આ આપણે વાત કરી જનરલ. યુનિટ ટુમાં આ ત્રણ બાબતો વિશેષ રીતે જોવાની છે, પરંતુ દરેક માટે જુદી જુદી એક્સરસાઇઝીસ આપી છે. તો ચલો આપણે એક્સરસાઇઝ જોઈએ. C1 કોમ્પ્રિહેન્શનની પ્રથમ એક્સરસાઇઝ, એમાં સૂચના છે કમ્પ્લીટ ધ ટેબલ. એક ટેબલ આપ્યું છે અને કમ્પ્લીટ કરવા આપ્યું છે. અહીંયા મહત્વ શું, એટલે કે અહીંયા કયા પ્રકારનું કોમ્પ્રિહેન્શન શીખવાનું છે તે. ટુ શિફ્ટ ઇન્ફોર્મેશન ફ્રોમ લિસનિંગ ટુ અ પર્સન presenting his or problems, making suggestions and giving advice. એટલે કે કોઈ વ્યક્તિ એના પ્રોબ્લેમ્સ રજૂ કરતો હોય, સૂચનો કોઈ કરતો હોય, કંઈ સલાહ આપતો હોય તો એને સમજવી, એની પ્રેક્ટિસ આપણે આ એક્સરસાઇઝમાં કરવાની છે. હવે એ પ્રેક્ટિસ કરવા જે એક્સરસાઇઝ આપી છે એમાં આપણને એમ કહ્યું છે ટુ કમ્પ્લીટ ધ ટેબલ વિથ રિક્વાયર્ડ ઇન્ફોર્મેશન. જે જરૂરી માહિતી છે તેનાથી ટેબલ કમ્પ્લીટ કરો, એટલે ટેબલમાં તે માહિતી ભરો. હવે તે કરવું છે
तो ते माटे आटली बाबत आपी छे, टेबल विथ डिफरंट हेडिंग टू फील इन इन्फॉर्मेशन, माहिती भरवा माटे एक टेबल छे, टेबल में बे कॉलम छे, दरेक कॉलम ना ऊपर नु हेडिंग आपेलू छे, एटले कया कॉलम में शू लखवू आपणने ख्याल आवे। हाउ टू डू, हवे आ कई रीते प्रश्न सॉल्व करवो, तो गो टू डॉक्टर शर्मा थ्री पेशंट्स एंड आस्क दीस थ्री क्वेश्चन्स। शर्माना पेशंट्स की माहिती मेळवानी छे तो तमारे शर्माना पेशंट्स पासे, त्रण पेशंट्स पासे जवानुं छे अने दरेकने आ त्रण प्रश्नों पूछवाना अने माहिती मेळवानी छे। पहेलो प्रश्न, वॉट इज योर नेम, तमारुं नाम शू, एटले के नाम जाणवा माटे। वॉट इज योर डेंटल प्रॉब्लम, तमारो डेंटल प्रॉब्लम एटले दांतने लगतो प्रॉब्लम शो छे ते जाणवानो प्रश्न छे। एने वॉट इज डॉक्टर शर्मा सजेशन ओर एडवाइस फॉर यू, डॉक्टर शर्माए तमने शू सूचन कर्या, अगर तो शी सलाह आपी ते जाणवा माटे छे। एम आ त्रण बाबतो जाणवाना त्रण प्रश्नों छे, ते प्रश्न पूछी माहिती मेळवी अने जे माहिती मळे ते तमारे टेबलमां भरवानी छे। मित्रों, क्या केवुं बनशे के माहिती आपनार गुजराती हिंदीमां पण माहिती आपे तो तमारे तेने अंग्रेजीमां करीने अंदर टेबलमां भरवानी छे। हवे आ जो प्रश्न सॉल्व करवो होय तो तमे ग्रुपमां बेसीने एक्टिविटी करो, एटले के प्रश्नोने समजी लो, प्रश्नो समज्या पछी तमे व्यक्तिगत एक एकनी पासे जाओ अने माहिती लावो અને ગ્રુપમાં તમારી માહિતી બીજાઓને બતાવો, બીજાની માહિતી તમે જુઓ, એમાં કંઈક નોંધ કરવામાં ભૂલ હોય તો સુધારો કરી લો। આ રીતે તમારા આન્સર્સ તૈયાર થશે, આના કોઈ ચોક્કસ જવાબ ના, દરેકને જુદા જુદા આન્સર્સ આવા ટેબલમાં લેવાના છે, પણ કોઈ ચોક્કસ હશે નહીં એટલે મેચ કરવાનો પ્રશ્ન આવશે નહીં। મિત્રો, પ્રથમ એક્સરસાઇઝમાં આ હતું, હવે એ જ રીતે શીટ ટુમાં જુઓ। सूचना छे, राइट डाउन द डूज एंड डोंट्स फॉर डेंटल हेल्थ। डेंटल हेल्थ ना रिलेटेड डूज एटले शू करवु जोईए एने डोंट्स एटले शू न करवु जोईए, डॉक्टरो सलाह आपता होय छे तो तेना रिलेटेड आ प्रश्न छे। एनुं महत्व आटलुं छे एटले के कॉम्प्रिहेंशनमां आ बाबत शीखवानी छे। કે ટુ ઇન્ટરપ્રિટ ધ મિનિંગ્સ ઓફ સજેશન્સ એન્ડ એડવાઇઝ, ડૉક્ટરે જે સજેશન આપ્યું, સૂચન આપ્યું, એનું અર્થઘટન કરવાનું, એનો અર્થ મિનિંગ સમજવાનું છે, ત્યાં શું કરવાનું તો આટલું કરવા કહ્યું છે કે રાઇટ ડાઉન ધ ડૂઝ એન્ડ ડોન્ટ્સ ફોર ડેન્ટલ હેલ્થ। ડૂઝ લખો, ડોન્ટ્સ લખો, એટલે શું કરવું તે, શું ન કરવું તે, અને ત્યાર તે માટે ટેક્સ આપી છે, તમારી ટેક્સમાં માહિતી આપેલી છે ત્યાંથી મેળવવાની છે। અહીં સૂચનામાં એવો કોઈ ઉલ્લેખ કર્યો નથી, પણ આ ટેક્સ રિલેટેડ છે એટલે આપણે ત્યાંથી લઈ શકીએ, તે માટે આ ગાઈડલાઈન છે કે તમે આ રીતે કરો તો સારી રીતે કરી શકશો। રીડ પાર્ટ 2-3 ઇન ધ ટેક્સ બુક, આપણે અગાઉ ટેક્સ આ વાંચી છે અને એની ચર્ચા પણ કરી છે, ત્યાં આવા પ્રશ્નો પણ કરેલા છે, તે ફરી વાંચી જાઓ એટલે તમને બધી માહિતી મળી રહેશે। કલેક્ટ ધ સેન્ટેન્સીસ ઓફ ડૉક્ટર શર્મા સજેશન્સ એન્ડ એડવાઇસ, ડૉક્ટર શર્માએ જે સજેશન કર્યા છે, એડવાઇસ છે, એ વાક્યો શોધી કાઢો, એનું અર્થઘટન કરો કે કયું કરવા માટે છે, કયું ન કરવા માટે છે, અને ત્યારબાદ એના બે ભાગમાં ટેબલમાં તમે એનું એનાલિસિસ કરો, આ ગ્રુપમાં કામ કરો, એટલે સાથે મળી ચર્ચા કરશો, વધુ મજા આવશે, અને તેમ કરતાં તમારો જવાબ જે તૈયાર થાય એ અહીં પાછળની સ્લાઇડમાં આપેલા જવાબ સાથે મેચ કરો તો તમારી કંઈ ભૂલ હોય તો સુધારી શકાશે। આ C2ના જવાબ છે, ડૂઝના વાક્યો આપે છે, ડોન્ટ્સના હવે તમે સમજી શકશો। ઓકે, ચેક કરી લેવા। નાવ લેટેસ્ટ C3 જોઈએ, એમાં પ્રશ્ન આવો છે, આન્સર ધીઝ ક્વેશ્ચન્સ, આ પ્રશ્નોના જવાબ આપો, એટલે કે તમારી ટેક્સ્ટમાં આવા 9 પ્રશ્નો આપ્યા છે, આમાં શું સમજવાનું, સિગ્નિફિકન્સ, મહત્વ, તો
तो अहीं दिस एक्सरसाइज दिस विल स्ट्रेंथन यू टू अंडरस्टेन्ड एंड शिफ्ट इन्फॉर्मेशन. आ प्रेक्टिस करवाथी तमारामां ए समझवानी एक ताकत आवी जशे अने समझशक्ति में वधारो थशे. एम माहिती लेवी क्या रीजन दर्शावी एक बाबत आपी एनु रीजन होय तो ये समझावू रिजल्ट होय तो ये सजेशन एडवाइस ओपिनियन कैरेक्टरिस्टिक्स एटले लक्षणों टाइप्स वगैरह एटले एक एक वाक्य वाँचो तारे समझी लेवू के आमा कई बाबत आपी छे आमा कोई एक बाबतनु रीजन आप्युं छे के रिजल्ट आप्युं छे वगैरह समझवू देट इज कॉम्प्रिहेंशन. हवे एमा आटलू कहू छे आंसर द क्वेश्चन प्रश्नोना जवाब आपवा कहू छे गीवनमां क्वेश्चन्स आप्या छे अने माहिती आपणे शिफ्ट करवानी छे क्वेश्चन मुजब तो एने आ स्टेपमां काम करो. गो थ्रू द होल रीड ऑल द क्वेश्चन्स. तमे आखी टेक्स्ट बुक वाँची जाओ अने बधा प्रश्नों पण वाँचो समझो टेक्स्ट અને પ્રશ્નો પછી એક એક પ્રશ્ન લઈ અને એનો જવાબ ટેક્સ્ટમાં કયા ફકરાના કઈ લાઇનમાં છે તેને અંડરલાઇન કરો લોકેટ કરો શોધી કાઢો. તે પ્રશ્ન સમજો એટલે ખ્યાલ આવશે. દાખલા તરીકે વાયનો પ્રશ્ન છે તો કારણ દર્શાવતું વાક્ય શોધવાનું છે. ત્યાર પછી તમે પ્રશ્નમાંથી જવાબ શરૂ કરો લખવાનો અને તેમાં જે કારણ માગ્યું હોય તો કારણ બીજી બાબત માગી હોય તો જે બાબત માગી તેને વાક્યમાં સેટ કરી આખું એક જવાબ રૂપે વાક્ય અગર વાક્યો બનાવો. આ રીતે તમારા જે આન્સર્સ તૈયાર થાય એને જરા તમે ગ્રુપમાં ચેક કરી જાઓ ક્યાંક ભૂલ હોય તો સુધારી લો અને ત્યારબાદ ગ્રુપમાં કામ કર્યા પછીથી તમારા આન્સર્સ અહીં આપેલા આન્સર સાથે મેચ કરો તો તમારી સમજ વધશે પ્રેક્ટિસ થશે. ચલો મિત્રો આ તમારા આન્સર્સ. વાઈ ટુક સોનિયા ટુ ડૉક્ટર બંસી શર્મા બીકોઝ શી હેડ ટેરિબલ હેડેક. આ તમે વાંચ્યું છે જાણ્યું છે પરંતુ આની અંદર અશોકભાઈ કેમ લઈ ગયા સોનિયાને ડૉક્ટરના ત્યાં તો એનું આ કારણ છે બીકોઝ શી હેડ ટેરિબલ હેડેક. તો આ રીતે એક બાબત એક પરિસ્થિતિનું કારણ માગ્યું અને તમે કારણ આ રીતે જણાવી શકો છો. આ જવાબ છે એટલે ડાર્ક આપેલો છે અને તે રીઝન છે એ સમજ માટે આપ્યું છે. તમારે આવા પાછળ લખવાની જરૂર હોતી નથી પણ તમારી સમજ માટે મેં અહીંયા મૂક્યું છે અને ડાર્ક પણ કર્યું છે. સાથે સાથે પ્રશ્નમાં માનો કે ડીડ ટેક આપ્યું હોય છે પણ જવાબ આપતા તેનું ટૂંક થઈ જાય છે જે આપણે પહેલાં યુનિટમાં શીખ્યા છીએ આવું તો તે રીતે જવાબ તૈયાર કરવા જે આન્સર સેટ કરવાનું કહ્યું એમાં આ પ્રક્રિયા કરવાની છે તે જ રીતે બીજામાં ટ્રીટમેન્ટ છે ત્રીજામાં ઓપિનિયન માગ્યું છે ચોથામાં રિઝલ્ટ છે પાંચમામાં એડવાઇસ આમ નવ સુધીના પ્રશ્નોના જવાબો અને તેમાં શું માગ્યું છે વગેરે અહીંયા સમજાવીને આપ્યું છે. સમજી લો અને સમજીને કામ કરો તો સાચી પ્રેક્ટિસ થશે. ખાલી ગુજરાતી કરવાથી એટલે માતૃભાષામાં અનુવાદ કરવાથી કોઈ પડશે નહીં અને ભાષા આવડે નહીં. મિત્રો અહીંયા આ વિડીયોમાં આપણે આ કોમ્પ્રિહેન્શનની બાબત જોઈ છે. કોમ્પ્રિહેન્શનની એક્સરસાઇઝ કઈ રીતે કરવી એ જોયું એના મહત્ત્વની બાબતો પણ આપણે જોઈ છે. હવે પૂરું કરતાં પહેલાં તમને બાય બાય કહું અને આ તમને ગમ્યો છે તો તમે બીજાને પણ ભલામણ કરજો એ પણ આ જુએ વાંચે જાતે તૈયાર થાય અને આ માટે તમે સબસ્ક્રાઈબ પણ કરજો. સબસ્ક્રાઈબ કરશો તો હવે પછીના જે હું વિડીયો મૂકીશ એ બધાનું તમને નોટિફિકેશન મળી જશે અને તમે તમારા મોબાઈલમાં કોમ્પ્યુટરમાં લેપટોપમાં કે કોઈ રીતે આ વિડીયો જોઈ શકશો. ઓકે.
થેન્ક યુ, બાય બાય.